ઓકે, તો હવે જે સમ કરવાના છે આપણે, એટલે કે જે પેલા પ્રોબ્લેમ સેટમાં આપેલા છે એ વાળા સમ ખાલી જોઈ લઈએ આપણે. એક તો બહુ ઇઝી પ્રોબ્લેમ છે. ટી કોસ ટી, આનું લાપ્લાસ ફાઇન્ડ કરવાનું છે. ફટાફટ કોણ કહેશે કેવી રીતે ફાઇન્ડ કરીશું? જલ્દી, આ તો થઈ ગયું. કોસ ટી નું કરીશું અને પછી એકવાર ડેરિવેટિવ લઈ લઈશું, બરાબર, અને આગળ માઇનસ સાઇન મૂકી દઈશું. ઓકે, ક્લિયર હોય બધાને? યસ ઓર નો? ગુડ. ચલો હવે આ સેકન્ડ સમ જે છે, એક્ઝામ્પલ નંબર 10, આ ઇન્ટરેસ્ટિંગ છે. ઇન્ટિગ્રલ 0 ટુ ટી e પાવર નેગેટિવ 2t ઇન્ટુ ટી ઇન્ટુ સાઇન ક્યુબ ટી ડીટી. અને આઈ ગેસ અહીંયા આગળ જે છે ને, સાઇન ક્યુબ નથી, સાઇન 3t છે, નહીં તો આ દાખલો નહીં પહોંચી વળે. બુકમાં સાઇન ક્યુબ ટી લખેલું છે, પણ સાઇન ક્યુબ નથી, સાઇન 3t છે. ચલો બોલો, શું કરી શકાશે આની અંદર? ચલો હાલ પૂરતું ઇન્ટિગ્રેશન ભૂલી જાઓ 0 થી ટી નું. આનું શું કરી શકાશે એટલું કહો. મારે ખાલી એટલું અંદરનાનું લાપ્લાસ ફાઇન્ડ કરવું હોય તો શું કરી શકાય? લાપ્લાસ ઓફ e પાવર નેગેટિવ 2t ઇન્ટુ ટી ઇન્ટુ સાઇન 3t. બોલો. sin 3t નું લાપ્લાસ, પછી એનું એક વખત વિકલન, અને હા, પછી પેલું e raised to t વાળી ફોર્મ્યુલા. શિફ્ટિંગ વાળી, બરાબર. એટલે કંઈક કંઈક તમને એસ ના ફોર્મમાં ફંક્શન મળશે, કંઈક વિચિત્ર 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 આખું મળશે, કારણ કે ઘણું બધું કરી નાખી છે બે પ્રોસેસ. અને અબી હાલ જે મેં તમને છેલ્લે કીધા કે એક આ ફોર્મ્યુલા જો, ઇન્ટિગ્રેશન 0 ટુ ટી એફ ઓફ ટી ડીટી કરવાનું થાય તો એફ ઓફ ટી નું જે લાપ્લાસ હોય એને ખાલી એસ વડે ભાગી દેવાનું. એટલે આનો જે જવાબ હશે એ અહીંયા આગળ જે કંઈ પણ મળ્યો હશે એ જે કંઈ પણ લખીને ડિવાઈડ બાય એસ લખી દેવાનું, બસ, ધેટ્સ ઇટ. કેટલા લોકોને ખબર પડી આ વસ્તુ? અગત્યની વસ્તુ ફોર્મ્યુલાસ છે, કે તમે કેટલી હદે ફોર્મ્યુલા વ્યવસ્થિત સમજી શકો છો અને એને ક્યાં એપ્લાય કરી શકો છો. જો તમે એને એપ્લાય કરતા શીખી ગયા તો પાછળથી કોઈ જ પ્રોબ્લેમ નહીં થાય, રાઈટ? ચલો નેક્સ્ટ પ્રોબ્લેમ કરીએ. ફાઇન્ડ ધ લાપ્લાસ ઓફ સાઇન 2t અપન ટી. આ કેવી રીતે કરીશું? જો આ ફોર્મ્યુલાસ છે ક્યાંક. શું કરી શકાય? Question is sin 2t by t. Hint is this. ચલો બોલો ફટાફટ, બે દાખલા રહ્યા છે આના પછી. ઓકે, nobody wants to reply. sin 2t નું લાપ્લાસ ટ્રાન્સફોર્મ ફાઇન્ડ કરીશું ને એનું ઇન્ટિગ્રેશન લિમિટ્સ s ટુ ઇન્ફિનિટી.
હા, લિમિટ s થી ઇન્ફિનિટી મૂકીશું. જો ને f of s કોકનું લાપ્લાસ આપણને ખબર હોય તો એના ભાગ્યા t નું જો લાપ્લાસ શોધવું હોય તો એનું ઇન્ટિગ્રેશન કરી નાખવાનું s થી ઇન્ફિનિટી, એટલે sin 2t નું તો આપણને ખબર છે, રાઈટ? એનું ઇન્ટિગ્રેશન s થી ઇન્ફિનિટી, એ જે જવાબ આવશે. કેટલા લોકોને ક્લિયર થયું આ? ચલો વેરી ક્વિકલી હવે આનું કહી દો, કારણ કે આના પછી છેલ્લો દાખલો બાકી છે. આનું કેવી રીતે કરીશું? હમ 1 minus cos 80 નું લાપ્લાસ અને પછી એનું ઇન્ટિગ્રેશન લઈ યસ, લેવાનું. એક્ઝેક્ટલી. 1 માઇનસ cos 80 નું 1 નું થશે 1 અપન s. cos 80 નું લાપ્લાસ થઈ જશે તમારે s અપન s સ્ક્વેર પ્લસ a સ્ક્વેર. આ જે મળે એનું તમારે ઇન્ટિગ્રેશન કરી દેવાનું. ક્યાંથી? s થી ઇન્ફિનિટી ds. રાઈટ, ધેટ્સ ઇટ. આટલું જ કરવાનું છે. હા, પણ હવે આ ઇન્ટિગ્રેશનો આવડવા જોઈએ. પછી તમે એવું કહીને ઉભા રહો કે 11-12 ના ઇન્ટિગ્રેશનો નથી ફાવતા, તો પછી એની અંદર કશું નહીં થઈ શકે, રાઈટ? અને હવે એક છેલ્લો સમ that is really dangerous, બરાબર? આઈ ડોન્ટ થિંક સો કે તમને જલ્દી ક્લિક થશે. યુ નીડ ટુ ફાઇન્ડ ધ વેલ્યુ ઓફ ધીસ. આનું લાપ્લાસ નથી શોધવાનું. ક્વેશ્ચન ઇઝ ધીસ: ફાઇન્ડ integral 0 to infinity t e power negative 2t into sin t dt. બોલો કેવી રીતે કરીશું? ઇન્ટિગ્રેશનની વેલ્યુ ફાઇન્ડ કરવાની. કોઈને આઈડિયા કઈ? હા કે ના તો બોલો. તન્વી આજે વધારે જવાબ આપ્યા છે. એમને કોઈ આઈડિયા? આઈ એમ શ્યોર હશે કંઈક. ઓ નથી. ઓકે, ચલો જો સમજો. ખરેખર આ બહુ સારો પ્રોબ્લેમ છે અને ધીસ ઇઝ ધ રિયલ એપ્લિકેશન ઓફ જે કહેવાય ને કે લાપ્લાસ. હું આને થોડું રીઅરેન્જ કરીને લખું. ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટી e પાવર નેગેટિવ 2t ઇન્ટુ t ઇન્ટુ સાઇન t dt. હવે મને કોઈ લાપ્લાસની ઓરિજિનલ ડેફિનેશન કહેશે કે જો તમારી જોડે ફંક્શન f ઓફ t હોય તો એનું લાપ્લાસ f ઓફ s શું થાય? ઇન્ટિગ્રલ 0 ટુ ઇન્ફિનિટી e પાવર માઇનસ st ઇન્ટુ f ઓફ t dt. હવે જો હું આની અંદર ફંક્શન f ઓફ t બરાબર t ઇન્ટુ સાઇન t લઈ લઉં તો આ શું થઈ જશે? f of s is equal to integral 0 to infinity e power negative st into t into sin t. અને હવે આ જે ફંક્શન મળ્યું એની હું f of 2 વેલ્યુ ફાઇન્ડ કરી દઉં તો મને જે માગેલું છે ઇન્ટિગ્રલ મળી જશે? યસ ઓર નો? ફરી એકવાર મેં આને રીઅરેન્જ કર્યું. લાપ્લાસ ટ્રાન્સફોર્મની ડેફિનેશન જોઈ ધ્યાનથી તો એ હતી e પાવર નેગેટિવ st ઇન્ટુ f ઓફ t dt.
જો હું એફ ઓફ ટી તરીકે ટી સાઇન ટી લઈ લઉં તો ટી સાઇન ટી આવી જશે અહીંયા આગળ, અને ઈ પાવર નેગેટિવ એસટી તો રહેવાના જ છે. તો ઈ પાવર નેગેટિવ એસટી રહ્યા ટી સાઇન ટી ડીટી, એટલે મને જે વેલ્યુ મળશે એ એફ ઓફ એસ મળશે. અને જ્યારે હું એફ ઓફ ટુ ઇવેલ્યુટ કરું, એટલે કે અહીંયા આગળ એસ ની વેલ્યુ 2 મૂકી દઉં, ત્યારે એ થઈ જશે ઇન્ટિગ્રેશન 0 ટુ ઇન્ફિનિટી ઈ પાવર નેગેટિવ 2t ટી સાઇન ટી ડીટી. એટલે બેઝિકલી તમારું જે ફંક્શન હતું એ ટી સાઇન ટી હતું. આ ટી સાઇન ટી નું લાપ્લાસ જે કંઈ પણ થતું હોય એફ ઓફ એસ, એની તમારે 2 આગળની વેલ્યુ શોધવાની છે. એટલે બેઝિકલી ક્વેશ્ચન એટલો જ છે કે ટી સાઇન ટી નું લાપ્લાસ શોધો, અને એમાં ટી બરાબર એમાં એસ બરાબર 2 મૂકી દો. કેટલા લોકોને આઈડિયા ક્લિયર થયો? તો લેટ્સ ડુ ઇટ. આ સમ આખો પૂરો કરીએ. તો લાપ્લાસ ઓફ ટી સાઇન ટી કેવી રીતે મળશે કહો? હવે આમાં બી પાછું પેલો રૂલ યુઝ કરવો પડશે. ચલો, આ કેવી રીતે મળવી શકાય? પહેલા તો સાઇન ટી નું આપણે લઈ લઈશું લાપ્લાસ. શું થશે સાઇન ટી નું લાપ્લાસ? અહીંયા આગળ એ ની વેલ્યુ પર્ટિક્યુલરલી 1 છે, તો 1 ઓવર એસ સ્ક્વેર માઇનસ 1 આ થશે. અને હવે ઇન્ટુ ટી કરવાનું છે, તો શું થશે એના માટે? ક્વિકલી ડી બાય ડીએસ ઓફ ધીસ ફંક્શન અને -1 વડે, કારણ કે -1 એક વખત ટી જોડે ગુણાયેલો છે, રાઈટ? તો આનું થઈ જશે -1 એમને એમ રહેશે. 1 ઓવર સમ ફંક્શન નું ડેરિવેટિવ 1 ઓવર એક્સ નું ડેરિવેટિવ શું થશે? સોરી પ્લસ આएगा, હા સોરી, સાઇન એકલો છે, હાઇપરબોલિક હોય તો માઇનસ આવે. ડી બાય ડીએસ ઓફ 1 ઓવર એસ સ્ક્વેર પ્લસ 1, તો 1 ઓવર એક્સ નું ડેરિવેટિવ નેગેટિવ 1 ઓવર એક્સ સ્ક્વેર, એટલે અહીંયા આગળ થશે નેગેટિવ 1 ઓવર એસ સ્ક્વેર પ્લસ 1 નો હોલ સ્ક્વેર ઇન્ટુ ચેન રૂલની મદદથી એસ સ્ક્વેર પ્લસ 1 નું ડેરિવેટિવ, એટલે 2s થી મલ્ટીપ્લાય કરવું પડશે. માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, સો 2s અપન એસ સ્ક્વેર પ્લસ 1 નો હોલ સ્ક્વેર, રાઈટ? અને હવે અલ્ટિમેટલી આ તમને લાપ્લાસ ઓફ ટી સાઇન ટી મળી ગયું, એટલે આ તમારું એફ ઓફ એસ મળ્યું. અને આપણને જે જોતો તો એ ઇન્ટિગ્રલ એફ ઓફ 2 છે, તો આની અંદર 2 મૂકી દઉં તો 2 ઇન્ટુ 2 અપન 2 સ્ક્વેર પ્લસ 1 નો હોલ સ્ક્વેર, 2 ઇન્ટુ 2 4, 2 સ્ક્વેર 4 પ્લસ 1 5 સ્ક્વેર 25. તો તમારો આન્સર છે 4/25. કેટલા લોકોને ખબર પડી? બહુ સરસ દાખલો છે, બરાબર? અને એપ્લિકેશન બેઝ, એમ ખરેખર એક એપ્લિકેશન કહી શકાય કે તમને કોઈ ઇન્ટિગ્રલ આ રીતનું ફાઇન્ડ કરવાનું કીધું હોય તો તમે ડાયરેક્ટલી ફાઇન્ડ ના કરી શકો, રાઈટ? સો અહીંયા સુધી તમને મેં કરાવ્યું. અહીંયા આગળ આ જે દાખલો છે એ ફર્સ્ટ પ્રેક્ટિકલ, લાપ્લાસ વાળાનો ફર્સ્ટ પ્રેક્ટિકલનો છેલ્લો દાખલો છે. તમારું આખું ફર્સ્ટ પ્રેક્ટિકલ પૂરું થઈ ગયું છે. હવે જો તમે આગળ થોડું થોડું સમજવાનો પ્રયત્ન કરશો, જે બુક છે આપણી, એની અંદર જે વસ્તુ આપણને આપેલી છે, યુનિટ સ્ટેપ ફંક્શન ને ઇમ્પલ્સ ફંક્શન ને અને બધા વગેરે વગેરેના લાપ્લાસ શોધવાના. એટલે બેઝિકલી કીધું એ પ્રમાણે કંઈક ના કંઈક એવી ટેકનિક્સ એ લોકો ડેવલપ કરી રહ્યા છે આગળના આગળ, કે જેથી કરીને અમુક સર્ટેન પ્રકારના ફંક્શનોના લાપ્લાસ તમે બહુ ઇઝીલી ફાઇન્ડ કરી શકો. ધેટ્સ ઇટ. બીજું કંઈ જ આની અંદર કરવાનું નથી, રાઈટ? તો વિથ ધીસ વી આર ક્લોઝિંગ એટ લાપ્લાસ. આપણે હવે લાપ્લાસનું ડિસ્કશન નહીં કરીએ, કારણ કે કાલે હવે ફોરિયર નું થોડું ડિસ્કશન કરીશું, કે જેથી કરીને તમને ફોરિયરનો પણ કંઈક આઈડિયા આવી જાય. ઓકે, સો મળીએ આપણે કાલે ફોરિયર ટ્રાન્સફોર્મ સાથે અને ફોરિયર સિરીઝ સાથે. ઓકે, થેન્ક યુ સો મચ.